Hi everyone. Good morning, good evening, good afternoon. How are you all? Better? Okay. So in last lecture, we have seen question number 1 of unit number 4. So in today's lecture, we are going to talk about question number 2. Okay. Become semester 5, chapter number 4 and its question number 2. So in today's lecture, we'll discuss about the causes and effect of price rise in India. Okay. So question number 2 આપણને આપેલો છે discuss briefly about the causes and the effect of price rise in India. So first of all, in introduction portion, according to the planners of Indian government, certain limit of increase in price rise, that is 5%, has necessary for economical development according to Indian planners. એટલે કે ભારતના જે પ્લાનિંગ કરનારા લોકો છે, કયા જે ઇન્ડિયન ગવર્મેન્ટનો એક હિસ્સો છે, તેમના અકોર્ડિંગ ઇન્ક્રીઝ ઇન પ્રાઇસ રાઇઝ એટલે કે જે કિંમત છે એમાં વધારો કરવો કેટલા ટકા સુધી 5% સુધી એ જરૂરી છે. શાના માટે? ઇકોનોમિકલ ડેવલપમેન્ટ માટે. બટ વેન એવર પ્રાઇસ હેઝ ક્રોસ ધ લિમિટ, પરંતુ જ્યારે કિંમત કોઈ લિમિટને ક્રોસ કરે છે, ધેન આરબીઆઈ શુડ કંટ્રોલ ઇટ થ્રુ ધ મોનેટરી પોલિસી. ત્યારે આરબીઆઈ પોતાની મોનેટરી પોલિસી દ્વારા તેને કંટ્રોલ કરે છે. એન્ડ ગવર્મેન્ટ શુડ કંટ્રોલ ઇટ થ્રુ ધ ફિસ્કલ પોલિસી, અને ગવર્મેન્ટ એ જ વસ્તુને ફિસ્કલ પોલિસી દ્વારા કંટ્રોલ કરવા માગે છે. એટલે કે આરબીઆઈ શું કરે છે? મોનિટરી પોલિસી દ્વારા એને કંટ્રોલ કરે છે, જ્યારે ગવર્મેન્ટ એને ફિસ્કલ પોલિસી દ્વારા કંટ્રોલ કરે છે. અકોર્ડિંગ ટુ ધ વ્યૂ પોઈન્ટ ઓફ ગવર્મેન્ટ, it was important that increase in the rate of GDP by 10% than the rate of inflation. એટલે કે અકોર્ડિંગ ટુ ગવર્મેન્ટ વ્યૂ પોઈન્ટ, એટલે કે ગવર્મેન્ટના વ્યૂ પોઈન્ટથી it was important that increase in the rate of GDP by 10%, એટલે કે જીડીપીની અંદર 10% વધારો થવો એ ખૂબ જરૂરી છે. ઓકે, બટ we show that the price of the primary goods like food grains, pulses, vegetables, fruits, milk, dairy product, etc. has rising intense from 2010. પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે 2010ની સાલથી જે પ્રાથમિક જરૂરિયાતની વસ્તુ છે, જેમ કે અનાજ છે, પછી પલ્સીસ છે, વેજીટેબલ્સ છે, ફ્રૂટ છે, દૂધ છે અને ડેરીની પ્રોડક્ટ્સ છે, તો આ બધી વસ્તુની કિંમતમાં શું થઈ રહ્યો છે? કન્ટિન્યુઅસલી વધારો થઈ રહ્યો છે. Therefore, એટલા માટે more attention has been forced on problems of prices in India. એટલા માટે ઇન્ડિયાની અંદર જે કિંમતનો વધારો થઈ રહ્યો છે એની જે સમસ્યા છે એના ઉપર વધારે પડતું અટેન્શન એટલે કે ધ્યાન આપવામાં આવેલું છે. કોઝિસ ઓફ પ્રાઇસ રાઇઝ એટલે કે જે કિંમત વધી છે એના કારણો કયા કયા? તો કોઝિસ ઓફ પ્રાઇસ રાઇઝ ઇન ઇન્ડિયા હેઝ બીન ડિવાઇડેડ ઇન્ટુ 3 પાર્ટ્સ. 3 પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવેલું છે કે ઇન્ડિયામાં જો કિંમતો વધી છે તો એના કારણો કયા કયા? તો નંબર 1 ડિમાન્ડ પુલ ફેક્ટર એટલે કે ડિમાન્ડને પુલ કરનારા ફેક્ટર્સ. નંબર 2 કોસ્ટ પુશ ફેક્ટર એટલે કે કોસ્ટને પુશ કરનારા ફેક્ટર. અને નંબર 3 છે અધર ફેક્ટર્સ. જો આ ત્રણ ફેક્ટર્સ આપણને આપવામાં આવેલા છે જે શું કરે છે? કિંમતને વધારવામાં ઘણો એવો પોતાનો રોલ ભજવે છે. ઓકે, સો વન બાય વન વિલ ડિસ્કસ અબાઉટ ઇટ ઇન બ્રીફ. First we'll see demand pull factor. Okay, so there is number 1 massive increase in the government expenditure. એટલે કે જે ગવર્મેન્ટના એક્સપેન્ડિચર છે એમાં ધરખમ વધારો થયેલો છે. ગવર્મેન્ટ એક્સપેન્ડિચર has been continuously increasing during the period of planning સમયમાં ઘણો બધો ખર્ચો ગવર્મેન્ટે કરેલો છે. તો ટોટલ એક્સપેન્ડિચર ઓફ both central and state government increase from ₹740 crore to 31,23,210 કરોડ, એટલે કે 740 કરોડથી વધીને 31,23,215 કરોડ સુધી વધેલો છે 1950-51થી લઈને 2012-13 સુધી. ગવર્મેન્ટ પબ્લિક એક્સપેન્ડિચર હેઝ બીન 27.327% જીડીપી ઇન 2018, અને 2018ની અંદર ગવર્મેન્ટ પબ્લિક એક્સપેન્ડિચરની ટકાવારી આપણને 27.327% આપેલી છે. There has been huge increase in the annual rate of investment
બાય ધ ગવર્મેન્ટ અંડર ધ 5 year પ્લાન. અને આ 5 year પ્લાનની અંદર ગવર્મેન્ટ દ્વારા ઘણો એવું રેટ ઉપર આપણને ઇન્વેસ્ટમેન્ટ કરેલું જોવા મળે છે. ઓકે, then નંબર 2 આપ્યું છે આપણને ડેફિસિટ ફાઇનાન્સિંગ એન્ડ ઇન્ક્રીઝ ઇન ધ મની સપ્લાય. ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા વોઝ રિસ્પોન્સિબલ ફોર અડોપ્ટિંગ ડિફિસિટ ફાઇનાન્સિંગ. આપણા ઇન્ડિયા દ્વારા ડિફિસિટ ફાઇનાન્સિંગને શું કરવામાં આવેલી છે? અડોપ્ટ કરવામાં આવેલી છે, જે રિસ્પોન્સિબલ છે એઝ અ મેથડ ઓફ ફાઇનાન્સિંગ ઇકોનોમિક ડેવલપમેન્ટ. ઓકે, શાના માટે? ઇકોનોમિકલ ડેવલપમેન્ટ કરવા માટે. The extent use of deficit financing was quite modest during the first 3 5-year plan. એટલે કે શરૂઆતના જે 3 પંચવર્ષીય યોજનાઓ હતી એ સમયે આ ડિફિસિટ ફાઇનાન્સિંગની પદ્ધતિ સારી એવી ચાલતી હતી. બટ ફ્રોમ ધ 4th પ્લાન, પરંતુ જ્યારથી 4થો પ્લાન આવ્યો હતો, ઇટ હેઝ બીન ઇન્ક્રીઝિંગ રેપિડલી. એમાં શું થયેલો છે? ધરખમ વધારો થયેલો જોવા મળે છે. ઇટ લીડ્સ ટુ ઇન્ક્રીઝ ઇન ધ ડિમાન્ડ એન્ડ પ્રાઇસ લેવલ. એના કારણે ડિમાન્ડ અને પ્રાઇસ લેવલ બંનેમાં વધારો થયેલો છે. રેવન્યુ ડેફિસિટ હેઝ બીન 0.2% ઓફ જીડીપી. અને રેવન્યુ ડેફિસિટ આપણને 0.2% આપ્યો છે જીડીપીનો. એન્ડ ફિસ્કલ ડિફિસિટ હેઝ બીન 5.4%. અને જે ફિસ્કલ ડિફિસિટ છે એની ટકાવારી 5.4% આપવામાં આવેલી છે ઓફ જીડીપી ઇન 1980-81. કઈ સાલની અંદર? જીડીપીની 1980-81ની સાલની અંદર. વિચ ઇન્ક્રીઝિસ, જે શું થઈ છે? વધી છે 2.5%. એટલે કે રેવન્યુ ડિફિસિટની પર્સન્ટેજ આપી છે 2.5% એન્ડ 3.9% ફિસ્કલ ડિફિસિટ ઇન 2015-16. એટલે કે 1980-81માં જે આપણને 0.2 અને 5.4 જોવા મળી હતી અમાઉન્ટ, એ જ વસ્તુ 2015 અને 16ની સાલમાં 2.5થી લઈને 3.9% સુધી વધેલી જોવા મળે છે. ઇટ હેઝ એસ્ટિમેટ, એવો એક અંદાજો લગાવવામાં આવેલો છે કે 1.9% એન્ડ 3.2% રિસ્પેક્ટિવલી ઇન ધ બજેટ ઓફ 2017 એન્ડ 18. એટલે કે 2017-18ના બજેટની અંદર આ જ આંકડો 1.9 અને 3.2 સુધી આંકવામાં આવેલો હતો. રેવન્યુ ડેફિસિટ હેઝ બીન રાઇઝિંગ મોર ફાસ્ટ. અને જે રેવન્યુ ડેફિસિટ છે એ બહુ ઝડપથી વધી રહેલો છે. એના પછી છે બ્લેક મની, એટલે કે કાળું નાણું. બ્લેક મની ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ પ્રાઇસ રાઇઝ. ધ સ્મગલિંગ ઓર ઇલીગલ ટ્રાન્ઝેક્શન, જે સ્મગલિંગ કરવામાં આવે છે, ઇલીગલ એટલે કે ગેરકાયદેસરના જે ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે, લીડ્સ ટુ અર્નિંગ ઓફ બ્લેક મની. જેના કારણે શું થાય છે? બ્લેક મનીમાં વધારો થાય છે. પીપલ આર ટ્રાય ટુ કન્વર્ટ ધેર બ્લેક મની ઇન ધ ફોર્મ ઓફ કમોડિટી. અને લોકો પ્રયત્ન કરે છે કે પોતાના કાળા નાણાંને શું કરવા માટે? કમોડિટી એટલે કે જે વસ્તુઓ છે એને પાછળ લગાવવાનો પ્રયત્ન કરે છે. વિચ ઇન્ક્રીઝિસ ધ ડિમાન્ડ એઝ વેલ એઝ પ્રાઇસ. જેના કારણે ડિમાન્ડ પણ વધે છે અને પ્રાઇસ પણ વધે છે. As per one estimate, amount of black money has increased from 6 lakh crore to 25 lakh crores during 1997-98 to 2006-2007. એટલે કે એક અંદાજ પ્રમાણે 1997-98ની અંદર આપણા દેશની જ વાત કરીએ તો એમાં 6 લાખ કરોડ સુધી અમાઉન્ટ હતી, જે વધીને 2006 અને 7ની અંદર 25 લાખ કરોડ સુધી પહોંચી ગયેલી આપણને જોવા મળે છે. ઓકે, એટલે કે 97-98ની અંદર 6 લાખ કરોડ હતી, જે 2006 અને 7ની અંદર આપણને કેટલી આપી છે? 25 લાખ કરોડ સુધી પહોંચેલી જોવા મળે છે. This is a huge accumulation of black money in the hands of politicians, government servants and industrialists. અને આ જે કાળું નાણું છે એમાં સૌથી વધારે હિસ્સો ધરાવનાર આપણને કોના નામ આપવામાં આવેલા છે? પોલિટિશિયન્સ લોકોના, ગવર્મેન્ટના અને બીજા આપણને આપેલા છે ઇન્ડસ્ટ્રીઝ, એટલે કે ઉદ્યોગો કરનારા વ્યક્તિઓના. ઓકે, એના પછી છે ગવર્મેન્ટ ગ્રોથ ઓફ પોપ્યુલેશન. આપણા દેશમાં સેકન્ડ નંબર ઉપર આવીએ છીએ આપણે, આખા વર્લ્ડમાં સેકન્ડ નંબર ઉપર આવીએ છીએ આપણે ગ્રોથ ઇન પોપ્યુલેશનના બાબતમાં. ગ્રોથ રેટ ઓફ પોપ્યુલેશન સ્ટાર્ટ્સ ડિક્લાઇનિંગ આફ્ટર 1981. એટલે કે જે ગ્રોથ રેટ છે પોપ્યુલેશનનો એ 1981થી ઘટેલો છે. ગ્રોથ રેટ ઓફ પોપ્યુલેશન ઇન ઇન્ડિયા વોઝ 1.93% ડ્યુરિંગ ધ 1991-2001. એટલે કે 1991 અને 2001 સુધી આપણા દેશની અંદર 1.93% જેટલો પોપ્યુલેશનનો ગ્રોથ રેટ ચાલતો હતો, which reduces to 1.64% during the decade 2001-2011. જે ઘટીને 2001થી લઈને 2011 સુધી 1.64% સુધી ઘટેલો જોવા મળે છે. બટ હાવેવર, પરંતુ પોપ્યુલેશન ઓફ ઇન્ડિયા હેઝ બીન ઇન્ક્રીઝિંગ કન્ટિન્યુઅસલી સિન 1951. પરંતુ ઇન્ડિયાની અંદર 1951થી કન્ટિન્યુઅસલી શું થયેલું છે? ઘણી બધી જનસંખ્યામાં વધારો થયેલો જોવા મળે છે. ઇટ વોઝ 36.1 કરોડ ઇન 1951. 1951ની સાલમાં
36.1 કરોડ જેટલી વસ્તી ભારતમાં હતી, વિચ રીચડ અ લેવલ ઓફ 121.01 કરોડ ઇન 2011. અને એ જ વસ્તી હવે એટલે કે 2011ની સાલની અંદર 121.1 કરોડ સુધી પહોંચેલી જોવા મળે છે. એન્ડ કરન્ટલી ધ પોપ્યુલેશન ઓફ ધ ઇન્ડિયા હેઝ મોર દેન 131 કરોડ. અને અત્યારે હાલની સમયની આપણે વાત કરીએ 2020ની અંદર તો 131 કરોડ સુધી પહોંચી ગયેલી છે આપણા દેશની વસ્તી. ઓકે, પછી આપ્યું છે આપણને કોસ્ટ પુશ ઇન્ફ્લેશન. હવે કોસ્ટ પુશની વાત કરવામાં આવેલી છે. તો એમાં કીધું છે ઇફ ગુડ્સ એન્ડ સર્વિસીસ કેન બી ઇન્ક્રીઝીસ ટુ કોરસ્પોન્ડન્સ વિથ ધ એવરી ઇન્ક્રીઝ ઇન ડિમાન્ડ, પ્રાઇસ લેવલ વિલ બી ટેન્ડ ટુ બી સ્ટેબલ. એટલે આપણને કીધું છે કે જો વસ્તુ અને સેવા બંને વધે છે કોની સાથે? પ્રાઇસ લેવલની સાથે, તો એના કારણે આપણને શું જોવા મળશે? માર્કેટ સ્ટેબલ જોવા મળશે. પ્રાઇસ રોઝ વેન એવર ધ પ્રોડક્શન ઓફ ફૂડ, ગ્રેન્સ એન્ડ અધર કન્ઝ્યુમર ગુડ ડિક્લાઇન. જ્યારે પણ પ્રાઇસ રાઇઝ છે એ શું થઈ શકે છે? પ્રોડક્શન, ફૂડ, ગ્રેન અને બીજી વસ્તુની અંદર ઘટશે ઓર વોઝ સ્ટેગ્નન્ટ અથવા તો સ્ટેગ્નન્ટ થશે. એન્ડ ટ્રેડ ટુક એડવાન્ટેજ ઓફ સપ્લાય શોર્ટેજ. અને જો એવા સમયે ટ્રેડર્સ શું કરશે? એડવાન્ટેજ કરવાનો પ્રયત્ન કરશે સપ્લાયના શોર્ટેજ કરીને થ્રુ ધ હોર્ડિંગ ઓર સ્પેક્યુલેશન. એટલે કે સટ્ટાકીય પ્રવૃત્તિ કરીને પ્રયત્ન કરશે વધારે પડતી કોસ્ટ મેળવવાનો. તો ફોલોઈંગ આર ધ રિસ્પોન્સિબલ રીઝન ફોર લો એન્ડ ઇરેગ્યુલર પ્રોડક્શન ઇન ઇન્ડિયા. તો એના માટેના આપણને નીચે મુજબના કારણો આપેલા છે કે આપણા ઇન્ડિયાની અંદર લો અને ઇરેગ્યુલર પ્રોડક્શન કેમ છે. ઓકે, સો વન બાય વન વિલ સી દેટ. સો નંબર 1 પોઈન્ટ ઇઝ ફ્લક્ચ્યુએશન ઇન ધ એગ્રીકલ્ચર પ્રોડક્શન. એટલે કે એગ્રીકલ્ચર એટલે કે ખેતી આધારિત જે ઉત્પાદન છે એમાં ફ્લક્ચ્યુએશન. ઇન્ક્રીઝ ઇન ગ્રોથ રેટ ઓફ એગ્રીકલ્ચરલ આઉટપુટ ઇઝ મોર દેન એઝ કમ્પેર ટુ ધ ગ્રોથ રેટ ઓફ પોપ્યુલેશન ઇન ઇન્ડિયા. એટલે અહીંયા આપણને આપ્યું છે કે જે ઇન્ક્રીઝ છે કોની અંદર? ગ્રોથ રેટ ઓફ એગ્રીકલ્ચર આઉટપુટ. એટલે કે જે ખેતી દ્વારા જે આપણને ઉત્પાદન મળે છે એ કોની કમ્પેરિઝનમાં ઓછું છે ખાલી? તો ઇન્ડિયાની અંદર જે ગ્રોથ રેટ છે પોપ્યુલેશનનો એના કરતાં. ઓકે, તો there has been remarkable increase in the production of food grains during the period of planning. અને આપણને આપણા ગવર્મેન્ટ દ્વારા જે પ્લાનિંગ કરવામાં આવેલી છે તેના પરિણામ સ્વરૂપે ધીમે ધીમે પ્લાનિંગ પિરિયડ દરમિયાન આપણને ફૂડ ગ્રેન્સનું પ્રોડક્શન વધેલું પણ જોવા મળે છે. ઇન્ડિયન એગ્રીકલ્ચર ઇઝ ડિપેન્ડિંગ અપોન મોન્સૂન એન્ડ મોન્સૂન ઇઝ રિમેન અનસ્ટેબલ. આપણા ભારતની ખેતી એ મોસમી ખેતી છે. મોસમી એટલે કે વર્ષા ઋતુ આધારિત ખેતી છે. અને આપણને ખબર છે કે ઇન્ડિયાની અંદર વર્ષા ઋતુ પણ કેવી છે? અનસ્ટેબલ છે. ઓકે, ધેરફોર એગ્રીકલ્ચર પ્રોડક્શન હેઝ ઓલ્સો ફ્લક્ચ્યુએટેડ. એટલા માટે એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ પણ શું થાય છે? ફ્લક્ચ્યુએટેડ. એટલે કે અમુક વર્ષે સારો એવો પાક થાય છે તો અમુક વર્ષે આપણને પાક જોવા મળતો નથી. ઓકે, એના પછી આવે છે હોર્ડિંગ્સ. તો હોર્ડિંગ્સની વાત કરીએ તો એમાં આપણને કીધું છે દેર હેઝ બીન અપવર્ડ પ્રેશર ઓન એગ્રીકલ્ચર પ્રાઇસ ડ્યુ ટુ ફ્લક્ચ્યુએશન ઇન એન એગ્રીકલ્ચરલ આઉટપુટ. Therefore, sometime large hoarding done by the big farmer. એટલે કે જે હોર્ડિંગની પ્રક્રિયા છે એ કોના દ્વારા કરવામાં આવે છે? મોટા મોટા ફાર્મર્સ દ્વારા, ટ્રેડર્સ દ્વારા અથવા તો બ્લેક માર્કેટર્સ દ્વારા કરવામાં આવે છે. એટ વન ટાઈમ હોર્ડિંગ વોઝ ડન ઓનલી બાય મિડલમેન બટ નાવ બિગ ફાર્મર હેવ ઓલ્સો જોઈન ધીસ એક્ટિવિટી. હોર્ડિંગ એટલે કે એક પ્રકારની એવી પ્રક્રિયા કે જેની અંદર પોતાના જોડે સામાન હોવા છતાં પણ શું કરવામાં આવે છે? સપ્લાય કરવામાં આવતો નથી. ઓકે, અને જે પણ સામાન વેચવામાં આવે છે તેની વધુને વધુ કિંમત વસૂલ કરવામાં આવે છે. ઓકે, પહેલાં આ વસ્તુ મોટા મોટા ફાર્મર લોકો કરતા હતા અને હવે એ વસ્તુ મિડલમેન લોકો દ્વારા પણ થતી જોવા મળે છે. ઓકે, એના પછી આવે છે ટેક્સેશન. ટુ રેઝ ધ એડિશનલ ફાઇનાન્શિયલ રિસોર્સિસ ગવર્મેન્ટ ઇઝ ડિપેન્ડિંગ મોર એન્ડ મોર ઓન ધ ઇનડાયરેક્ટ ટેક્સીસ. આપણને ખબર છે કે ઇન્ડિયાની ગવર્મેન્ટ પણ કોના ઉપર ડિપેન્ડ કરે છે? વધારે ને વધારે ઇનડાયરેક્ટ ટેક્સ ઉપર ડિપેન્ડેડ છે. સચ એઝ એક્સાઇઝ ડ્યુટીઝ, સેલ્સ ટેક્સ. ધીસ ટેક્સેસ આર ઇનવેરિયેબલી રાઇઝિસ ધ પ્રાઇસ લેવલ. આ બધી વસ્તુ શું કરે છે? પ્રાઇસ લેવલને વધારવામાં કામ કરે છે. એના પછી આપણને આપેલું છે ગવર્મેન્ટ પ્રાઇઝિંગ પોલિસી. ડ્યુરિંગ ધ લાસ્ટ 3 decades એટલે કે ગયા 30 વર્ષોની અંદર ધ ગવર્મેન્ટ હેઝ બીન પરસ્યુઇંગ અ પોલિસી ઓફ પ્રાઇસ સપોર્ટ ટુ ધ એગ્રીકલ્ચરિસ્ટ. એટલે કે જે એગ્રીકલ્ચરિસ્ટ છે તેને સપોર્ટ કરતી કિંમતો નક્કી કરવાનો પ્રયત્ન કરે છે. ધીસ ઇન્શ્યોર્સ અ મિનિમમ પ્રાઇસ ટુ ધ ફાર્મર. આ આપણને ખાતરી આપે છે કે ખેડૂત લોકોને આટલી કિંમત ઓછામાં ઓછી મળશે. ધો બેનિફિશિયલ ટુ ધ ફાર્મર. આના કારણે ખેડૂત લોકોને ફાયદો થશે. ઇટ હેઝ બીન અ મેજર કોન્ટ્રીબ્યુટર ફેક્ટર ટુ ધ ઇન્ફ્લેશનરી પ્રાઇસ રાઇઝ ઇન country. Okay, then after we'll say that administered prices.
There are number of commodities and services in the public sector for which price level is administered by the government. For example, petrol, diesel, coal, bus service, railway, etc. These are the commodities and services. Okay, the government keeps rising prices, these prices from time to time, અને આ બધી વસ્તુની પાછળ ગવર્મેન્ટ દ્વારા શું કરવામાં આવે છે? સમયાંતરે કિંમતોમાં વધારો કરવામાં આવે છે ટુ કવર ધ લોસીસ ઇન ધ પબ્લિક સેક્ટર, જેના કારણે જે પણ પબ્લિક સેક્ટરમાં લોસ ગયેલા છે એને ઓછા કરી શકાય. ઓકે, પછી આપ્યું છે ઇન્ક્રીઝ ઇન ધ ઓઇલ પ્રાઇઝીસ, એટલે કે તેલની કિંમત, તેલ છે, પેટ્રોલ છે, એ બધી વસ્તુની કિંમતમાં વધારો. ધ ઇમ્પોર્ટ cost plays vital role in the rising prices. Since 1973, 1973 price of the crude oil based goods in the international market has been rising. એમાં વધારો થયેલો છે, which increases cost of the import and prices. આના કારણે cost of import પણ વધી છે અને prices પણ વધી છે. During the period of the 1980 to 1991, the country of OPEC have raised the price of the crude oil, એટલે કે 1980થી લઈને 91 સુધીમાં એવા દેશો કે જ્યાં ઓપેક કામ કરે છે, ઓઇલની કંપનીઓ કામ કરે છે, એમણે શું કર્યું છે? ક્રૂડ ઓઇલની કિંમત વધારી નાખી છે. વિચ વોઝ ધ મેજર કઝ ફોર રાઇઝ, જે શું છે? સૌથી મોટું કારણ છે જેના કારણે કિંમતમાં વધારો થયેલો છે. ઇન રિસેન્ટલી the price of crude oil in international market has been steadily rising due to the two major factors. અને અત્યારના સમયમાં આપણા આંતરરાષ્ટ્રીય બજારની અંદર ક્રૂડ ઓઇલની કિંમતમાં વધારો થયો છે, એના માટેના બે કારણો આપવામાં આવેલા છે. નંબર 1, rapid economical development in India, China and other countries has been increasing the demand for oil. એટલે કે ઇન્ડિયાની અંદર અને ચાઇનાની અંદર ને બીજા પણ જે અધર ડેવલપિંગ કન્ટ્રીઝ છે એમની અંદર શું થયેલું છે? ડિમાન્ડ ઓફ ઓઇલ કન્ટિન્યુઅસલી વધેલી છે એના પરિણામ સ્વરૂપે. અને નંબર 2 કીધું છે પોલિટિકલ કોન્ફ્લિક્ટ, એટલે કે જે સત્તા પાર્ટી હોય છે એમના વચ્ચેના જે ઝઘડા હોય છે ઓફ ઓઇલ પ્રોડક્શન કન્ટ્રીઝ, કોના માટેના? ઓઇલ પ્રોડક્શન કન્ટ્રીઝ માટેના, હેવ ઓલ્સો રિસ્પોન્સિબલ રીઝન ટુ રિડ્યુસ ધ સપ્લાય. ઓકે, એટલે કે જે તે દેશ તેલની સપ્લાય કરતો હોય છે એ દેશની અંદર પોલિટિકલ પાર્ટીઝ વચ્ચે જો ઝઘડા થતા હોય તો એના કારણે પણ આપણને કિંમતમાં વધારો થયેલો જોવા મળે છે. ઓકે, પછી આપ્યું છે ઇનએડ્યુકેટ રાઇઝ ઇન ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનની અંદર ઇનએડ્યુકેટ શું થાય છે? રાઇઝ થાય છે, અસમાંતર વધારો કરવામાં આવે છે તેને. ઓકે, there is a huge demand for the industrial good due to increase in the money supply in the economies, but on the other hand increase in the industrial growth has been inadequate, એટલે કે જે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ થવો જોઈએ એ થયેલો જોવા મળતો નથી. therefore prices of the industrial product has been rising. એટલા માટે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટની કિંમતમાં પણ શું જોવા મળે છે? વધારો થયેલો જોવા મળે છે. ઓકે, પછી આપ્યું છે ઇન્ક્રીઝ ઇન ધ વેજ કોસ્ટ. Sometimes leaders of the labor union can succeed to increase the wage rate to more strength of the labor. And on the other hand, increases in the cost of the wage rate is greater than as compared to improvement in the productivity. Okay. પછી આપ્યું છે આપણને prices of the raw material. There has been increase in the prices of the raw material and other component which leads to increase in the prices of the કમોડિટી, જેના કારણે શું થાય છે? કમોડિટીની પ્રાઇસમાં પણ વધારો થયેલો જોવા મળે છે. ઓકે, પછી આપ્યું છે આપણને અધર ફેક્ટર્સ. સો ઇન અધર ફેક્ટર્સ, ઇકોનોમિકલ ડેવલપમેન્ટ. The development program useful for the growth of economy can also increase money supply to finance the such and expenditure, but output don't increase instantly. પરંતુ ક્યારે પણ આઉટપુટ એક જ સમયે ઓન ધ સ્પોટ વધતું નથી. એન્ડ એઝ અ રિઝલ્ટ, અને પરિણામ સ્વરૂપે ઇટ લીડ્સ ટુ ધ ઇન્ફ્લેશન. શું થાય છે? ઇન્ફ્લેશન વધી જાય છે. નંબર 2 ઇઝ સ્ટ્રક્ચરલ ફેક્ટર. સમટાઇમ્સ ધ સ્ટ્રક્ચરલ ફેક્ટર્સ આર રિસ્પોન્સિબલ ફોર ધ પ્રાઇઝીસ. ઇન ધ બિગિનિંગ 3 decades, એટલે કે શરૂઆતના 3 દાયકા સુધી ગવર્મેન્ટ હેડ બીન ઇગ્નોર ધ ડેવલપમેન્ટ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટી. ગ્રોથ રેટ ઓફ ઇકોનોમિકલ ડેવલપમેન્ટ હેઝ બીન ડિપેન્ડિંગ અપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટી. અને જે ગ્રોથ છે ઇકોનોમિકલ ડેવલપમેન્ટ માટે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટી ઉપર ડિપેન્ડેન્ટ જોવા મળે છે, જેમ કે લાઇક રોડ્સ, પાવર, ટ્રાન્સપોર્ટેશન, બેન્કિંગ, ટેલિકોમ્યુનિકેશન એક્સેટ્રા. Then next point is banks credit creation.
The credit creation activity by the banking sector is also responsible for generating demand in the economy, which is responsible for price rise, which is also responsible for the price rise. The next point is profit of the entrepreneur. In the imperfect market structure, producer can increase their profit share by making the demand more inelastic. This would raises the prices. Okay, આના કારણે કિંમતમાં વધારો થાય છે. Then natural calamities, કુદરતી આફતો. Sometimes natural calamities like famines, flood, earthquake, etc. are responsible for the price rise. Government has to go for additional expenditure અને ગવર્મેન્ટે શું કરવું પડે છે? વધારે પડતો ખર્ચો કરવો પડે છે to finance such requirement. Okay. Then next point is during the war period, યુદ્ધના સમય દરમિયાન the expenditure has increased during the war period. And on the other hand, the supply of the essential commodity remain constant. અને સામે જે commodityની સપ્લાય છે એ કેવી થઈ જાય છે? કોન્સ્ટન્ટ થઈ જાય છે. અને જેના પરિણામ સ્વરૂપે therefore prices has rise. કિંમતમાં પણ શું થાય છે? વધારો જોવા મળે છે. ઓકે. Then effect of price rise. Adverse effect on the production. In the short run, inflation encourages the economic activity. Therefore, it induces the development. એટલે કે ઇન્ડ્યુસીસ થાય છે, ડેવલપમેન્ટ થાય છે. બટ ઇન ધ લોંગ રન, પરંતુ લાંબા સમય પછી ઇટ હેઝ કોન્ટ્રાસ્ટ ઇફેક્ટ ઓન ધ સેવિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ. એની કોન્ટ્રાક્ટ ઇફેક્ટ જોવા મળે છે સેવિંગ અને ઇન્વેસ્ટમેન્ટ. Therefore, it induces development. But in the long run, it has contrast effect on the saving and investment. પરંતુ લાંબા સમય પછી એની અસર બચત અને રોકાણ ઉપર થાય છે. Then the production and employment following are the adverse effect on inflation on production. Number one, miscellaneous resources. Inflation causes miscellaneous resources when the producers divert resources from production of essential to the non-essentials good. એટલે કે જરૂરિયાતની વસ્તુ કરતાં બિનજરૂરિયાતની વસ્તુનું ઉત્પાદન વધારવામાં આવે છે. શાના માટે? પ્રોફિટ વધારે મેળવવાના પ્રયત્ન માટે. તો એના કારણે પણ આપણને પ્રાઇસ રાઇઝની ઇફેક્ટ જોવા મળે છે. ઓકે. દેન રિડક્શન ઇન ધ સેવિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે બચત અને રોકાણમાં ઘટાડો. વેન ધ પ્રાઇસ rises rapidly, the propensity to save declines because more money is needed to buy goods and services than before. પહેલાં કરતાં વધારે પડતી સારી સેવાઓ અને વસ્તુ મેળવવા માટે વધારે ખર્ચો કરવો પડે છે. રિડક્શન ઇન ધ સેવિંગ હેઝ બીન એડવર્સલી અફેક્ટ ધ ઇન્વેસ્ટમેન્ટ. અને જો સેવિંગમાં ઘટાડો થાય છે તો એના કારણે રોકાણમાં પણ ઘટાડો થઈ જાય છે. એન્ડ કેપિટલ ફોર્મેશન થઈ શકતું નથી. અને એઝ અ રિઝલ્ટ પ્રોડ્યુસિંગ ઇઝ હિન્ડર, એટલે કે ઉત્પાદન સંતાઈ જાય છે. દેન રિડક્શન ઇન ધ પ્રોડક્શન, ઉત્પાદનમાં ઘટાડો. Inflation has adversely affected the volume of the production because the expectation of the rise in the rising price along with the rising cost of input bring uncertainty. શું કરે છે? અનસર્ટિનિટી લાવે છે. This reduces the production. એના કારણે ઉત્પાદન ઘટે છે. Then fall in the quality. ક્વોલિટીમાં ઘટાડો થવો. કન્ટિન્યુઅસ રાઇઝ ઇન ધ પ્રાઇસ ક્રિએટ્સ ધ સેલર માર્કેટ. ઇન સચ સિચ્યુએશન પ્રોડ્યુસર પ્રોડ્યુસીસ એન્ડ સેલ્સ સબસ્ટાન્ડર્ડ કોમોડિટી, એટલે કે ઉતરતી ગુણવત્તાનો માલસામાન બનાવવાનો પ્રયત્ન કરે છે ઇન ઓર્ડર ટુ અર્ન હાયર પ્રોફિટ. જેના પરિણામ સ્વરૂપે એમને શું મળે? વધારે ને વધારે સારો એવો પ્રોફિટ મળી શકે. તે ઓલ્સો ઇન્ડલ્જીસ ધ અલ્ટરેશન ઓફ ધ કોમોડિટી. અને એ તેઓ શું કરવાનો પ્રયત્ન કરે છે? એડલ્ટ્રેશન. એનો મતલબ કે જે વસ્તુ મુખ્ય છે એના કરતાં ઉતરતી ક્વોલિટીની વસ્તુ બનાવવી, એને કહેવામાં આવે છે એડલ્ટ્રેશન. એઝ અ રિઝલ્ટ, પરિણામ સ્વરૂપે ક્વોલિટી ઓફ ધ પ્રોડક્ટ હેઝ બીન રિડ્યુસ. ક્વોલિટી ઓફ પ્રોડક્ટ શું થાય છે? રિડ્યુસ થાય છે. દેન હિન્ડર્સ ફોરેન કેપિટલ. ઇન્ફ્લેશન હિન્ડર્સ ધ ઇનફ્લો ઓફ ધ ફોરેન કેપિટલ because the rising cost of the material and other input make foreign investment less profitable. Then hoarding and black marketing. પહેલાં પણ આ પોઈન્ટ આવી ગયેલો છે, એ જ પોઈન્ટ રિપીટ થાય છે અહીંયા. ટુ અર્ન મોર પ્રોફિટ ફ્રોમ ધ રાઇઝિંગ પ્રાઇસીસ, પ્રોડ્યુસર હોર્ડ ધ સ્ટોક of their commodities. Consequently, the artificial scarcity, એટલે કે દેખીતી રીતે અછત ખાલી દર્શાવવામાં આવે છે વસ્તુઓની, જે આપણને માર્કેટમાં જોવા મળે છે. Then the producers sell their product in the black market. અને પછી પોતાની વસ્તુઓ એ શું કરે છે? બ્લેક માર્કેટમાં વેચી નાખે છે. which increases inflation situation. જેના કારણે ઇન્ફ્લેશન સિચ્યુએશન વધે છે. Encourages speculation, એટલે કે સટ્ટાકીય પ્રવૃત્તિને ઉત્તેજન મળે છે. રેપિડલી રાઇઝિંગ પ્રાઇસીસ ક્રિએટ્સ uncertainty among the producers who indulges in the speculative activities in order to make the quick profit.
instead of engaging themselves in the productive activity. એટલે કે પ્રોડક્ટિવ એક્ટિવિટી કરવા વગર એ લોકો વધારે પડતા નાણાં મેળવવા માટે આવા સ્પેક્યુલેશન એટલે કે સટ્ટાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. દે સ્પેક્યુલેટ ઇન ધ વેરિયસ ટાઈપ, જુદી જુદી રીતે કરતા હોય છે, ઓફ ધ રો મટીરિયલ્સ રિક્વાયર્ડ ઇન ધ પ્રોડક્શન. ઓકે. એડવર્સ ઇફેક્ટ ઓન ધ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ એન્ડ વેલ્થ, એટલે કે ઇન્કમ અને વેલ્થના ઉપર એડવર્સ ઇફેક્ટ થાય છે. એમાં આપ્યું છે નંબર 1, ફિક્સ ઇન્કમ અર્નર્સ. ફિક્સ ઇન્કમ અર્નર્સ લાઇક્સ સેલરીડ પીપલ, રેન્ટ અર્નર્સ, લેન્ડલોર્ડ, pensioners, people depend on the income for interest and etc. suffer greatly because inflation reduces the value of their earning. Number 2, businessmen. All type of businessmen such as the producer, traders, etc. gain during the period of the rising prices. When prices are rising, the value of their product rise in the same proportion, so they profit more when they sell their stored commodity. એટલે કે પોતાની જોડે રાખેલી વસ્તુ વેચીને પણ શું કરે છે, વધારે સારા પૈસા કમાઈ શકે છે. Then worker. The payment of the worker are contractual. The wage doesn't rise in the proportion of the price rise. એટલે કે જેવી તે કિંમત વધે છે તેવી રીતે પગાર વધતો નથી. The workers management whose bargaining power is more can get more wages. જે લોકો બાર્ગેનિંગ કરવામાં વધારે માનતા હોય છે એમને વધારે પડતો વેજ પણ મળી જાય છે. Thus they have to suffer loss. એટલે અમુક સમય એમને લોસ પણ બેર કરવો પડે છે. On the other hand, private workers with the low bargaining capacity get low wages. એમને ઓછા પૈસા મળે છે. They have to suffer more due to the inflation. Okay. Then asset holder. Rich people have more assets like land, house, gold, etc. Prices of this type of assets increases rapidly during the inflation. ઇન્ફ્લેશનમાં વસ્તુની કિંમતોમાં વધારો થાય છે. Therefore, whenever the assets holder sells their asset, they get more income out of this. And on the other hand, purchasing power of the poor people reduces. આના કારણે purchasing power ગરીબ લોકોની ઘટી જાય છે. Okay. Then number 5 is wealth holder of cash and bond and debenture. Inflation also adversely affect the wealth holder who hold their wealth in the form of cash, demand deposit, fixed deposit, interest bearing bonds and debenture. These wealth holders are severely hurt by the inflation, as inflation reduces the real value of their wealth. Then next one is farmer. Farmer gets gain during the inflation because the prices of the product increases more than the cost of the production. Inequalities of income. Inequalities of income between the rich and poor increases due to the rise in the prices. Wealth of the country has centered in the hands of the producers, traders, etc. Lower and the middle class of the society has been suffered more during the inflation. Large landlord, industrialists and the traders get the maximum benefit of this situation. Okay. Effect on the development. A mild inflation has been promoting economical development, but the runaway inflation obstructs the economical growth because it raises cost of the development project. A high rate of the inflation tend to the lower growth rate by slowing down the rate of the capital formation and creating uncertainty. આના કારણે uncertainty create થાય છે. Continuously increasing in the price level. આના કારણે price level માં પણ continuously વધારો થાય છે. And adversely affected the desire and capability of the people, which adversely affect the investment. The next one is unequal fluctuation in the price. Prices of the agricultural product and the manufactured product can't be increased equally. બંને એક સરખી રીતે વધતા નથી. In such year, increase in the price of the agricultural product is more as compared to the increase in the manufactured product. During this period, big farmer get the abnormal profit. આના સમયે મોટા ખેડૂત લોકોને સૌથી વધારે પડતો ફાયદો થયેલો જોવા મળે છે. Then effect on the balance of payment. Rate of inflation has been remaining very high in India as compared to the another country, which adversely affect the balance of payment. Whenever price rises more rapidly than the home country, than the foreign country, domestic product become costlier. Domestic વસ્તુ મોંઘી થતી જાય છે compared to the foreign product, and this tend to the increase in the import. આના કારણે ઇમ્પોર્ટમાં વધારો કરવો પડે છે and reduces the export, અને એક્સપોર્ટમાં ઘટાડો થાય છે. Debtor and the creditors. During the period of the rising prices, debtor gains and creditor loses. When price rises, is the value of the money reduces. Through the debtors return the same amount of money, but they pay less in terms of goods and services. This is because of the value of money is less than when they borrow the money. Thus, the burden of this debt is reduced and debtors gain. On the other hand, creditors lose.
Next one is effect on the employment. Under the inflationary situation, the purchasing power of the people has reduced, which leads to the reduce in the saving, investment and employment. Then government. During the inflation, the government revenue increases as it gets more revenue from the income tax, sale tax, excise duties, etc. Similarly, public expenditure increases as the government is required to spend more and more for the administration and the other purposes. Okay. So that's it. I know it is very lengthy, it is very complex, but once you have to at least read it. Okay, એક વખત વાંચજો આરામથી. કોઈ પણ જાતનો ડાઉટ હોય, કોઈ પણ જાતની ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. શ્યોર આઈ વિલ ટ્રાય ટુ ગેટ ટુ યુ. આઈ નો થોડું ઝડપથી હતું, પણ શું કરીએ, વી હેવ સમ ટાઈમ લિમિટ, સો વી હેવ ટુ રન ઇટ very fast. Till read hard, study hard. See you all in the next lecture. Till then, read it. Bye bye. Take care. See you. If you have any kind of questions, queries, doubts, you can mail me on sankalplan@gmail.com, and you can also WhatsApp me on 8780505433. Okay, you can also connect me with the given below comment box. તમે comment box માં comment પણ કરી શકો છો. We can also get back to you from over there. Okay, મળીએ in the next lecture. Till then, read hard, study hard. Bye bye. Take care.